તો આજે છે વિજય કારગિલ દિવસ અને આજના દિવસ દરમિયાન જો વાત કરવામાં તો મુખ્યપ્રધાન વિજય રૂપાણી પણ શહીદોને નમન કરવા માટે અને તેમને શ્રદ્ધાંજલિ માટે પહોંચ્યા છે. તમામ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. આ સાથે જ આપ જોઈ શકો છો સીએમ વિજય રૂપાણી ખુદ એ તમામ જે કારગિલ વિજય દિવસ નિમિત્તે આવી પહોંચ્યા છે અને તમામ જે શહીદો છે તેઓને યાદ કરવામાં આવ્યા છે. તમામ શહીદોને નમન કરતા ખુદ ગુજરાતના મુખ્યપ્રધાન વિજય રૂપાણી. આ તરફ કેન્દ્રની જો વાત કરવામાં આવે તો સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ પણ આજના દિવસ દરમિયાન દેશની રક્ષા કાજે જે લોકો શહીદ થયા હતા એ તમામને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. સર ઝુકાવીને તમામને યાદ કરવામાં આવી રહ્યા છે. કારગિલની એક વિજય ગાથા જે છે તે આજે ફરી લોકો યાદ કરી રહ્યા છે અને જે પ્રકારે આજે વિજયોત્સવ બનાવવામાં આવી રહ્યો છે, દેશ આજે આ કારગિલ દિવસ નિમિત્તે કારગિલની વિજય ગાથા યાદ કરી રહ્યો છે. વિશ્વયુદ્ધ બાદ 26 જુલાઈનો આ દિવસ, જ્યાં 26 જુલાઈ કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવે છે. ભારત પાકિસ્તાન વચ્ચે 1999માં જ્યાં કારગિલ યુદ્ધ થયું અને બંને દેશો વચ્ચે 60 દિવસ સુધી આ યુદ્ધ ચાલ્યું અને ભારતીય સેનાના 527 જવાનોએ શહીદી વહોરી હતી, જ્યારે 1363 જવાનો ઇજાગ્રસ્ત થયા હતા. કુલ 3000 દુશ્મનોને ભારતે ઠાર માર્યા હતા. 18,000 ફૂટની ઊંચાઈએ બંને દેશો વચ્ચે યુદ્ધ લડાયું હતું, જ્યારે વાયુસેનાએ 32,000 ફૂટ ઊંચાઈથી બોમ્બ મારો કર્યો. MiG-27, MiG-29નો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વાયુસેનાએ દુશ્મનો પર R-77 મિસાઇલથી પણ હુમલો કર્યો હતો. ત્યારે આજનો દિવસ એ તમામ ભારતીય નાગરિક માટે પણ મહત્વનો દિવસ અને જે ઇતિહાસમાં આજનો દિવસ